કોવિડ-19 એ અશ્વેત, એશિયન અને લઘુમતી વંશીય સમુદાયો પર ઘાતક અસર કરી છે. આ કારણથી જ તે ખૂબ અગત્યનું છે કે આપણને જ્યારે રસી આપવામાં આવે ત્યારે તેને મુકાવી દઈએ. આ રસી આપણા પરિવારો, આપણા મિત્રો અને આપણા સમુદાયોનું રક્ષણ કરશે અને યુકે અને વિશ્વભરમાં લાખો લોકોએ પહેલેથી જ રસી મુકાવી છે. રસી મુકાવવી એ જ એકમાત્ર રસ્તો છે કે જેથી આપણે આપણા મિત્રો અને પરિવાર સાથે આપણને ગમતી બધી બાબતો ફરી પાછી કરી શકીએ છીએ. અમે તે બાબત સુનિશ્ચિત કરવા માંગીએ છીએ કે રસી પસંદ કરવા માટે જરૂરી હોય એવી તમામ માહિતી તમારી પાસે છે. આસપાસ ઘણી બધી ખોટી માહિતી પ્રવર્તે છે. તેનો અર્થ એ છે કે તેવી હકીકતો ક્યાંથી મેળવવી કે જેના પર તમે ભરોસો કરી શકો છો તેને જાણવું. શું રસી સલામત છે? હા, કોવિડ-19 રસીઓનું બધી જ નવી દવાઓની જેમ સંપૂર્ણપણે પરીક્ષણ કરવામાં આવ્યું છે અને તેને ઉપયોગમાં લેવા માટે સલામત તરીકે મંજૂરી આપવામાં આવી છે. મેડિસિન્સ એન્ડ હેલ્થ કેર પ્રોડક્ટ્સ રેગ્યુલેટરી એજન્સી અથવા MHRA દ્વારા આ રસીઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું છે કે જે આપણે UKમાં ઉપયોગમાં લઈએ તેવી તમામ દવાઓની મંજૂરી આપે છે. આ રસીઓનું સલામતી અને અસરકારકતા માટે વિકાસ અને ઉત્પાદન પ્રક્રિયાના દરેક તબક્કે સંપૂર્ણપણે પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેના પર સતત નજર પણ રાખવામાં આવી રહી છે કે જે હવે તેઓ વસ્તીમાં વ્યાપક રીતે ઉપયોગમાં લેવાઈ રહી છે. આનો અર્થ છે કે આપણે વિશ્વાસ રાખી શકીએ છીએ કે આ રસીઓ સલામત અને ખૂબ જ અસરકારક છે. શું મારા જેવા લોકો ઉપર રસીનું પરીક્ષણ કરવામાં આવ્યું છે? રસી દરેક લોકો માટે સલામત અને અસરકારક છે તે સુનિશ્ચિત કરવા માટે તેનું વિવિધ શ્રેણીના લોકો ઉપર પરીક્ષણ કરવામાં આવ્યું છે. વય, વંશીયતા અને આરોગ્યની સ્થિતિની વિવિધ શ્રેણીવાળા પુખ્ત વયના લોકો રસી માટેની નૈદાનિક આજમાયશમાં સામેલ હતા. આ રસી તમામ જૂથો માટે અસરકારક અને સલામત હોવાનું સાબિત થઈ હતી. એવા કોઈ પુરાવા નથી કે રસીઓ કેવી રીતે કાર્ય કરે છે તેના પર કોઈ વ્યક્તિની વંશીયતા અસર કરતી હોય. માત્ર એવા લોકોને જ રસી ન મુકાવવાની સલાહ આપવામાં આવે છે જેઓને રસીના કોઈ તત્વોથી ગંભીર એલર્જીક પ્રતિક્રિયા થઈ હતી. MHRA એ પણ સલાહ આપે છે કે આ રસીઓ સગર્ભા અને સ્તનપાન કરાવતી હોય તેવી સ્ત્રીઓ માટે સલામત છે, પરંતુ તેઓએ પ્રથમ આરોગ્ય સંભાળ વ્યવસાયક સાથે આ અંગે ચર્ચા કરવી જોઈએ. રસી આટલી ઝડપથી કેવી રીતે વિકાસવામાં આવી? સેંકડો વૈજ્ઞાનિકો, હજારો સ્વયંસેવકો અને અબજો પાઉન્ડના ભંડોળનો અર્થ એ થાય છે કે કોવિડ-19 રસી ઝડપથી અને સલામત રીતે વિકાસવામાં આવી છે. કોઈ ટૂંકા માર્ગો લેવામાં આવ્યા ન હતા. આજમાયશ માટે લોકોની ભરતી કરવાનું સરળ બન્યું હતું કારણ કે સ્વયંસેવક બનવા માટે વિશ્વભરમાંથી હજારો લોકો તૈયાર હતા. અજમાયશ દરમિયાન અજમાયશ સમાપ્ત થાય ત્યાં સુધી રાહ જોવા કરતા જેવા પરિણામો આવ્યા કે તરત તેની સમીક્ષા કરવામાં આવી હતી. આનો અર્થ એ છે કે સંશોધન ઝડપથી પ્રગતિ કરી શકે છે. વૈજ્ઞાનિક કાર્ય કે જેમાં સામાન્ય રીતે વર્ષો લાગે છે તેણે ફક્ત મહિનાઓ જ લીધા. રસીમાં શું છે અને તે કેવી રીતે કામ કરે છે? કોવિડ-19 રસીઓ જે અન્ય રસીઓ તમે લીધી હોય તેવી તેની જેમ જ કાર્ય કરે છે. રસી ચેપ સામે લડવા માટે એન્ટીબોડીઝ અને કોષો બનાવવા માટે આપણા રોગ પ્રતિકારક તંત્રને તૈયાર કરે છે. રસી કોવિડ-19 ધરાવતી નથી અને તે તમને વાયરસ આપી શકતી નથી. આ રસીઓમાં ગર્ભ અથવા પ્રાણીમાંથી આવતી કોઈ પણ વસ્તુનો સમાવેશ નથી. આ રસી ઇથેનોલની ઓછી માત્રા ધરાવે છે, પરંતુ તેના કરતા ઓછી માત્રા તમને કેળા અથવા બ્રેડના ટુકડામાં જોવા મળશે. તેથી તે એવા લોકો માટે યોગ્ય છે જેઓ ધાર્મિક, સાંસ્કૃતિક અથવા આહારના કારણોસર
પ્રાણીજ ઉત્પાદનો અથવા આલ્કોહોલ લેવાનું ટાળવા માંગતા હોય. વધુને વધુ ધર્મગુરુઓ અને સંગઠનો વિવિધ આસ્થામાં માનવાવાળા લોકોને રસી મેળવવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. તમે MHRA વેબસાઇટ પર માન્ય રસીઓમાંથી તત્વોની સૂચિ શોધી શકો છો. લાંબા ગાળાની આડઅસરો કઈ છે? બધી દવાઓની જેમ કેટલાક લોકોને COVID-19 રસી લીધા પછી હળવી આડઅસર થઈ શકે છે, પરંતુ મોટાભાગના લોકોમાં તે બહુ લાંબા સમય સુધી રહેતા નથી. દાખલા તરીકે, તમને તમારા હાથમાં જ્યાં તમારું ઇન્જેક્શન આપ્યું હોય ત્યાં દુખાવો થઈ શકે છે, જે અપેક્ષિત છે અને ખૂબ જ સામાન્ય છે. કેટલાક લોકોને માંદગી, થાક અથવા દુખાવાનો અનુભવ થઈ શકે છે. રસીથી લાંબા ગાળાની આડઅસર ભાગ્યે જ થાય છે. આપણે જે જાણીએ છીએ તે એ છે કે COVID-19ની લાંબા ગાળાની આડઅસર જીવલેણ હોઈ શકે છે. રસી લેવાથી આ વાયરસથી તમને, તમારા પરિવારને અને તમારા સમુદાયને સુરક્ષિત રાખવામાં મદદ મળી શકે છે. હાશટેગ કોવિડ વેક્સિનની હકીકતો જાણવા માટે www.nhs.uk/coronavirus ની મુલાકાત લો.